જય શ્રી રામ. શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા આજ રોજ તારીખ 23 ઓગસ્ટ 2025ના રોજ બટુક ભોજન રાખેલ છે. બટુક ભોજનના દાતા અમેરિકાથી મનસુરભાઈના માતા પિતાના પુણ્યતિથિ નિમિત્તે બટુક ભોજન રાખેલ છે. તે ઈસુભાઈના શાળા થાય છે. જય સિયારામ. જય શ્રી રામ. શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા આજ રોજ તારીખ 23 ઓગસ્ટ 2025ના રોજ બટુક ભોજન રાખેલ છે. બટુક ભોજનના દાતા ઈસુભાઈ તથા તેમના શાળા મનસુરભાઈ તરફથી બટુક ભોજન રાખવામાં આવેલ છે. મનસુરભાઈના માતા પિતાની પુણ્યતિથિ નિમિત્તે બટુક ભોજન રાખવામાં આવેલ છે. જય સિયારામ. જય શ્રી રામ. શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા આજ રોજ તારીખ 23 ઓગસ્ટ 2025ના રોજ બટુક ભોજન રાખેલ છે. બટુક ભોજનના દાતા અમેરિકાથી બટુક ભોજન રાખવામાં આવેલ છે. જય શ્રી રામ. જય શ્રી રામ. શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા 23 ઓગસ્ટ 2025નું બટુક ભોજનની પ્રસાદીમાં ચેવડો આજના દાતા અમેરિકાથી મનસુરભાઈ. જય સિયારામ. ઈસુભાઈ તથા મનસુરભાઈ તરફથી ચેવડાની પ્રસાદી રાખવામાં આવેલ છે. મનસુરભાઈના માતા પિતાની પુણ્યતિથિ નિમિત્તે. જય શ્રી રામ.